તારીખ 26/4/2026 ને રવિવારની વહેલી સવારની સેવા તમે આજે જોઈ રહ્યા છો। આજે કાગડાઓ માટે અમે સ્પેશિયલ એક ડોલ ભરીને ખીર બનાવી છે। તો તમે જોઈ રહ્યા છો આજે ખીર પીરસવાની છે। કાગડાઓને આજ મોજ કરાવવાની છે। તમે જોઈ રહ્યા છો આજે ખીર કાગડાઓ માટે, કૂતરાઓ માટે તમામને ખીરનું ભોજન જમાડવાનું છે આજે। જુઓ તમે કાગડાઓને મજા આવી ગઈ છે। તો આવો અમારી સાથે સેવાનો લાભ લેવા માટે સૌ ભેગા મળીને સેવા કરીએ। અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો। જય ગૌ માતા, જય ગોપાલ, જય શ્રી કૃષ્ણ।